गुड मॉर्निंग विद्यार्थियों, गई काले आपने बराबर शनिशनी विषय बात करता था कि आकाशीय पदार्थ विषय बात करी कि आकाश में रहेला ताराओं चंद्रों ग्रहों अन्य बीजा अन्य आकाशीय पदार्थों ने क्या पदार्थ क्या था आकाशीय पदार्थ क्या पदार्थ क्या भाई तो क्या आकाशीय पदार्थ क्या पदार्थ आकाशीय पदार्थ हमने विषय बात करी है थी पश्चिम शो बात करी चंद्र विषय बात करता था सेना विषय चंद्र विषय तो जल संपूर्ण चंद्र दिखाए क्यों दिखाए संपूर्ण चंद्र तो तेरे कैसे क्या आए पुनः जरे चंद्र सुनरित तो देखा तो नहीं तेरे कैसे क्या आए अमास क्या आए अमास અને ચંદ્રની કળાઓ શું ચંદ્રની કળાઓ આપણે એટલે સુધી વાત કરી હતી હવે આગળ જોઈએ આ બધું પેજ નંબર ને 270 ઉપર જુઓ ચાલો સમજવાની કોશિશ કરીએ કે ચંદ્રની કળાઓ શા માટે થાય શું કામ મોટો થતો જાય શું કામ નાનો થતો જાય સરે મજા આવે કે ના મજા આવે મજા આવે એટલે મોટો થાય એવું હોય નહીં પ્રકરણ 16 માં તમે શીખ્યા કે ચંદ્ર પોતાનો પ્રકાશ ઉત્પન્ન કરતો નથી ચંદ્ર પાસે કોઈ પણ પોતાનો પ્રકાશ છે નહીં એને કોનો પાવર હોય સૂર્યનો કેમ બીજાને બીજા વ્યક્તિનો પાવર હોય ચંદ્ર પાસે પોતાનો પ્રકાશ નથી એ કોનો પ્રકાશ મેળવે છે સૂર્યનો પ્રકાશ મેળવે છે કોનો સૂર્યનો કોનો સૂર્યનો પ્રકાશ મેળવે છે કોણ ચંદ્ર જ્યારે સૂર્ય અને તારાઓ કરે છે આપણે ચંદ્રને જોઈએ છીએ કારણ કે સૂર્ય પ્રકાશ તેના પર પડે આપણે એ વાત કરી પ્રકાશને છઠ્ઠા ધોરણમાંથી ભણતાવીએ શું કે આપણે કઈ વસ્તુ ક્યારે દેખાય સર આંખ હોય એટલે એટલે તો દેખાય આંખ હોય તો જ દેખાય આંધળો હોય તો દેખાય નહીં પણ ક્યારે દેખાય કે જ્યારે કોઈ વસ્તુ પર શું પડતો હોય પ્રકાશ પડતો હોય ત્યારે જ આપણે વસ્તુ જોઈ શકીએ હવે અંધારામાં આપણે કોઈ વસ્તુ જોઈ શકીએ નહીં શું કામ કારણ કે એમાં પ્રકાશ પડતો નથી ને આપણે શું કામ જોઈ શકીએ લાઈટ કરીએ ત્યારે તેના પર વસ્તુ પર શું પડશે પ્રકાશ પડે છે એટલા માટે આપણે શું કરી શકીએ એ વસ્તુને જોઈ શકીએ છીએ અને તે આપણે તરફ શું થાય છે પરાવર્તિ ધારો કે સૂર્યના કિરણો ક્યાં પડશે ચંદ્ર ઉપર આપણે ખબર છે આ પરાવર્તન પામે એટલે આપણે એટલા માટે જોઈ શકીએ છીએ ને કે મજા આવે એટલે સમજાણું આપણે એટલા જ માટે ચંદ્રનો એક જ ભાગ જો એક જ ભાગ જોઈ શકીએ છીએ જે ભાગ પરથી સૂર્ય પ્રકાશ આપણા તરફ પરાવર્તિત થાય છે કોના તરફ પૃથ્વી પરથી આપણા તરફ પ્રકાશ થાય છે જો આકૃતિ 17.3 માં જો ચંદ્ર દેખાય નાનો એવો છે ચંદ્ર જો મોટો રાત દિવસ દેખાય શું હોય છે પૃથ્વી ના બાજુ પેડો દેખાય શું હોય છે સૂર્ય ધારો કે આવી રીતે હોય આ શું છે માની લેવાનું છે પૃથ્વી છે માની લેવાનું છે આ શું છે સૂર્ય માની લેવાનું છે આ શું છે ચંદ્ર પૃથ્વીનો ઉપગ્રહ ચંદ્ર છે હવે ધારો કે સૂર્યના પ્રકાશ પૃથ્વી પર પડે છે બરાબર આખામાં ન પડે યાદ રાખો બરાબર જો પ્રવૃત્તિ 17.2 એક મોટો દડો અથવા એક ઘડો લેવાનો છે શું લેવાનો છે ઘડો તેને અડધો સફેદ અને અડધો કાળો રંગી લેવાનો અડધો લેવાનો આખો દડો આખો લેવાનો છે બે ભાગ ન કરવાનો અડધા ભાગમાં કાળો કલર અને અડધા ભાગમાં સફેદ તમારા બે મિત્રોની મદદથી રમતના મેદાન પર જાઓ અત્યારે બેન જજાતાની માર છે બોલો જમીન પર 2 મીટર જેટલી ત્રિજ્યાનું વર્તુળ દોરો એટલે ઇન્ટર 2 મીટર અમે દોરી માની લેવું છે કે 2 મીટરનું છે આકૃતિ 17.4 માં દર્શાવ્યા મુજબ વર્તુળના 8 સરખા ભાગ કરવાના છે કેટલા ભાગ 8 તો આપણે કરી કે 1
ખબર પડી ને પૃથ્વી ચંદ્ર શું કામ આપણને નાનો એવો દેખાય મોટો દેખાય સંપૂર્ણ દેખાય કે સાવ દેખાતો નથી ખબર પડી શું કામ આના લીધે શું કામ સૂર્યનો પ્રકાશ જેમ જેમ આ બાજુ પર પડે આ બાજુ દેખાય તમારે ઇન્ટરેસ્ટ રાખવાનું કે પૂનમને દિવસે શું થતું થાય ઘટતો જાય પૂનમ પછી પૂનમ પછી નમાજ પછી વધતો જાય તમારે ખાલી આટલું યાદ રાખવાનું છે ખબર પડી આ સુધી હવે આગળનો આવતા લેક્ચરમાં વાત કરશું બરાબર ચંદ્રની સપાટી કેવી હોય શું હોય બધું આપણે આમાં આ સંપૂર્ણ ચેપ્ટરમાં નામ છે તારાઓ સૂર્યમંડળ વિશે ભણવાનું છે બરાબર